મેથડ ખૂબ જ અગત્યની મેથડ છે કે સ્વાધ્યાયની અંદર તમને અહીંયા દાખલો પણ ડાયરેક્ટ આપેલો છે, ત્યાં આપણે ડાયરેક્ટ સૂત્ર પણ યુઝ કરવાના છે. ખૂબ જ અગત્યની મેથડ છે કે લેન્સ ડિસ્પ્લેસમેન્ટ મેથડની અંદર શું હોય છે. તો એની અંદર જોઈએ કે વસ્તુને એવા સ્થાન ઉપર રાખીએ કે જેથી બંને વખતે પ્રતિબિંબ પડદા ઉપર મળે. ઓકે, તો નાવ ટેક હિયર લેન્સ. આ લેન્સ મેં લીધો. ઓકે, આ લેન્સ લઈએ છીએ. નાવ હિયર ટેક ઓબ્જેક્ટ ઓ, વસ્તુ ઓ. તો ફર્સ્ટ આ U1 થશે, આ વસ્તુ અંદર થશે અને આ સ્ક્રીન પડદો છે એટલે આ V થાય. સ્ક્રીન પડદો છે. તો વસ્તુને હું બદલતો નથી, પણ વસ્તુના એવા બે સ્થાન શોધવાના કે બંને વખતે પ્રતિબિંબ પડદા પર મળે. તો હું આ બીજું સ્થાન લેન્સનું લઉં તો નાવ સેકન્ડ આ U2 થાય અને આ V2 થાય અને ફર્સ્ટ જે હતું આને આપણે U1 લઈ શકીએ અને V1 લઈ શકીએ. મેં લેન્સ બદલ્યો એટલે આ વસ્તુ અંદર બદલાઈ ગયું, એનું પ્રતિબિંબ અંદર બદલાઈ જશે. અને લેન્સ અને સ્ક્રીન અને ઓબ્જેક્ટ એટલે પ્રતિબિંબ અને વસ્તુ વચ્ચેનો અંદર D લઈએ છીએ કે U1 અને U2 જોઈએ છે કે બંને વખતે પ્રતિબિંબ ક્યાં મળે? પડદા ઉપર જ મળે. આ અગત્યનું છે. બધી જ ફોર્મ્યુલા આપણે અહીંયા યાદ રાખવાની છે. તો આપણને ખબર છે, આકૃતિમાં જોઈ શકો છો. U1 U2 પછી લખીએ તો પહેલા U plus V equal to D લખું. તેથી V equal to D minus U થાય. લેન્સનું સમીકરણ છે. લેન્સનું સમીકરણ -1/U plus 1/V equal to 1/F. U always negative, minus U લો plus V equal to D minus U equal to 1/F થશે. માઇનસ કેન્સલ, તેથી અહીંયા લસા લઈ લઈએ તો D minus U plus U into D minus U equal to 1/F. U કેન્સલ થશે, તેથી D into F equal to U D minus U આ આપણે લખી શકીએ છીએ. ત્યાર પછી આગળ સાદરૂપ આપીએ. DF equal to U into D minus U square. અને આ બાજુએ લઈ જાઓ U square minus D into U plus D into F equal to 0. દ્વિઘાત સમીકરણ બન્યું. દ્વિઘાત સમીકરણ કોના જેવું છે? x² plus bx plus c equal to 0 જેવું છે. તો a equal to 1, b equal to minus d and c equal to df. તો આપણી પાસે ઉકેલ u equal to minus b plus or minus under root b square minus 4ac by 2a. b એટલે માઇનસ d એટલે માઇનસ પ્લસ ઓ માઇનસ અંડર રૂટ b સ્ક્વેર એટલે માઇનસ d નો સ્ક્વેર માઇનસ 4 a equal to 1 c equal to d into f upon 2 into 1 d plus or minus under root d square minus 4 df by 2. This is u. ઓકે, ચલો u મેળવું તો આના બરાબર હું ધારી લઉં છું કેપિટલ 2 મળશે. આના બરાબર કેપિટલ d થાય. કેપિટલ d ઇક્વલ ટુ લઉં છું અહીંયા d² minus 4df. તો એ કિંમત હું અહીંયા મૂકી દઉં. u equal to d plus or minus capital D by 2. ઓકે, તો હવે બે મળે. ફર્સ્ટ લેશું ઇફ જો d² less than 4df એટલે d less than 4f, તો
આ પદ છે આની કરતા નાનું હોય તો વર્ગમૂળમાં ઋણ મળે, તો d ઇક્વલ ટુ વર્ગમૂળની અંદર નેગેટિવ, જે કાલ્પનિક છે, જે શક્ય નથી. એટલે આના માટે પ્રતિબિંબ ન મળે, એટલે પ્રતિબિંબ ન મળે. બીજું, if d square greater than 4df, એટલે કે મીન્સ d greater than 4f, તો પડદા પર પ્રતિબિંબ, પડદા ઉપર પ્રતિબિંબ મળશે. તો કેટલા મળશે? 2 મળશે. તો u બરાબર આપણે લખી શકો છો d plus or minus capital D by 2, એટલે u1 equal to d plus capital D by 2 and u2 equal to d minus capital D by 2. 2 મળશે. હવે બીજું લઈએ. u1 નાનું છે, u2 મોટું છે, એટલે એને હું માઇનસ લઉં ને પેલાને પ્લસ લઉં. અહીં આકૃતિની અંદર તમે જોયું તો u1 નાનું છે ને u2 મોટું છે, એટલે u1 માં માઇનસ વાળો ઉપર લઉં, u2 માં પ્લસ વાળો ઉપર લઉં. તો v1 બરાબર આપણને ખ્યાલ છે d minus u1 અને v2 બરાબર લખી શકો d minus u2. આમાં કિંમત મૂકવા તો d minus capital D by 2, તે જ અહીંયા આપણને મળે. લસા લઈ લે 2d minus d plus capital D by 2, કેન્સલ. તો v1 equal to મળે, અહીંયા આપણને મળશે v1 equal to 2d minus d, એટલે અહીંયા લખી શકો d plus capital D by 2 equal to તમને મળ્યું d plus capital by 2, એટલે u2 મળે. શું મળે છે? u2. d minus, હવે આ કિંમત અહીંયા મૂકું, d plus capital D by 2, 2d minus capital D by 2, તો 2d માંથી d જાય એટલે d, તો અહીંયા v2 equal to આપણને મળશે d minus capital D by 2, d minus capital D by 2, એટલે u1. તો તમે અહીંયા જોઈ શકો છો કે v1 equal to u2 મળ્યું અને v2 equal to u1 મળ્યું. આવું શા માટે? તો કિરણોની પ્રતિવર્તિતાના ગુણધર્મને કારણે યાદ રાખવાનું છે ખાસ કે કિરણોની પ્રતિવર્તિતાના ગુણધર્મને કારણે અહીંયા કિરણ પ્રકાશ શાસ્ત્ર એ વસ્તુ અને પ્રતિબિંબો છે એના સ્થાનની અદલા બદલી કરવાની છૂટ આપે છે. કિરણોના પ્રતિવર્તિતાના ગુણધર્મને કારણે કિરણ પ્રકાશ શાસ્ત્ર વસ્તુ અને પ્રતિબિંબની અદલા બદલી કરવાની છૂટ આપે છે. એનો મતલબ કે પેલા કેસની અંદર જે પ્રતિબિંબ હતું એ બીજા કેસ માટે વસ્તુ લો તો બીજા કેસનું પ્રતિબિંબ આપણને વસ્તુ છે, બીજા કેસનું પ્રતિબિંબ બની જશે. બરોબર? તો v1 એ વસ્તુ લીધું તો પેલા કેસનું બીજા કેસનું શું થયું? ઓબ્જેક્ટ. અને v2 એ બીજા કેસનું પ્રતિબિંબ છે તો પેલા કેસનું શું થયું? ઓબ્જેક્ટ થયું. તો યાદ રાખવાનું છે કે વસ્તુ અને પ્રતિબિંબ છે એ બેના સ્થાનની અદલા બદલી આપણે કરી શકીએ છીએ. વસ્તુના સ્થાને પ્રતિબિંબ મૂકો મળે છે તો પ્રતિબિંબના સ્થાને વસ્તુ મૂકો તો જે વસ્તુ હતું ત્યાં આપણને શું મળવાનું છે? પ્રતિબિંબ મળવાનું છે. આ યાદ રાખીશું. હવે આગળ મેગ્નિફિકેશન લઈએ તો ફર્સ્ટ m1 equal to v1 by u1. v1 છે સ્મોલ d પ્લસ કેપિટલ D by 2. u1 છે સ્મોલ d માઇનસ કેપિટલ D by 2. 2 to cancel, d plus capital D, d minus capital D. m2 equal to v2 by u2. v2 એટલે છે d minus capital D by 2.
d plus capital D by 2 2 cancel d minus capital D upon d plus capital D બંનેનું મલ્ટિપ્લિકેશન કરો m1 into m2 equal to તો d plus capital D d minus capital D into d minus capital D d plus capital D ઉડી જાય 1 થાય m1 એટલે તમે લખી શકો છો ઇમેજ I1 ઓબ્જેક્ટ તો એનું આવશે m2 એટલે ઇમેજ I2 ઓબ્જેક્ટ એનું આવે ઇક્વલ ટુ 1 ઓકે ત્યાર પછી આગળ I1 by O into I2 by O equal to 1 તેથી અહીંયા લખી શકો છો કે I1 I2 equal O into O square તો O equal to under root I1 I2 આ આપણે લખી શકાય O equal to under root I1 I2 લખી શકાય પછી આપણે એવું લીધું છે કે બે વસ્તુઓ વચ્ચેનું અંતર કે બંને વખતે પ્રતિબિંબ ક્યાં મળે પડદા પર જ મળે તો આ બે વસ્તુ વચ્ચેનું અંતર હું આને ધારી લઉં છું x આને હું ધારું છું x આ જે ડિસ્ટન્સ છે નાવ ટેક x તો અહીંયા લખીએ કે બે વસ્તુ વચ્ચેનું અંતર કે બે વસ્તુ વચ્ચેનું અંતર કેટલું લઉં x કે જ્યારે બંને વખતે પ્રતિબિંબ ક્યાં મળે પડદા પર ઓકે તો x equal to મોટું છે u2 minus u1 u2 લીધેલું હતું સ્મોલ d plus capital D by 2 minus u1 છે d minus capital D by 2 देखो d plus capital D minus d plus capital D by 2 dd गया देखो x equal to 2d by 2 equal to શું મળ્યું d મળ્યું x બરાબર d તો d બરાબર તો આ હતું d બરાબર under root d square minus 4df અહીંયા લખીએ કે x equal to d equal to under root d square minus 4df બે વસ્તુઓ વચ્ચેનું અંતર કે બંને વખતે પ્રતિબિંબ પડદા પર મળે તો મારે ફોકલ લેન્થ જોઈએ છે તો x square equal to d square minus 4df લખાય f ને સૂત્રંગ કરતા બનાવવાનો છે તો 4df equal to d square minus x square તેથી અહીંયા f equal to લખી શકાય d square minus x square by 4d this is the focal length f equal to d square minus x square upon 4d આ આપણે લખી શકીએ છીએ ઓકે હજી બીજું આપણે અહીંયા જોઈએ કે મેગ્નિફિકેશન હતો એનો બેનો તફાવત લેશું મેગ્નિફિકેશન m1 અહીંયા આપણે લીધેલું હતું મેગ્નિફિકેશન m1 m2 મોટું આ છે અહીંયા લખાય m1 માઈનસ નાનું આ છે m2 ઇક્વલ ટુ d પ્લસ કેપિટલ D d માઈનસ કેપિટલ D માઈનસ અહીંયા d માઈનસ કેપિટલ D d પ્લસ કેપિટલ D તફાવત લીધો મેં અહીંયા ઓકે તો m1 માંથી મેં m2 બાદ કર્યું લસા લઈ લઈએ d પ્લસ કેપિટલ D નો વર્ગ માઈનસ d માઈનસ કેપિટલ D નો વર્ગ છેદમાં d સ્ક્વેર માઈનસ કેપિટલ D સ્ક્વેર તો તમે અહીંયા જોઈ શકો m1 માઈનસ m2 છે m1 માઈનસ m2 છે તો અહીંયા જો મધ્યમ પદ જ માત્ર વચ્ચે સાદરૂપ આપો અહીંયા 2 સ્મોલ d કેપિટલ D 2 સ્મોલ d કેપિટલ D માઈનસ માઈનસ પ્લસ એટલે 4 સ્મોલ d કેપિટલ D upon d સ્ક્વેર માઈનસ કેપિટલ D સ્ક્વેર d equal to x લખી શકો છો તો m1 માઈનસ m2 4 સ્મોલ d x upon d square minus x square તો અહીંયા તમે જોઈ શકો છો 4d d square minus x square d square minus x square by 4d એટલે f તો અહીંયા 1 upon f તો m1 minus m2 x upon f therefore focal length f equal to x upon m1 minus m2 તો લેન્સની કેન્દ્ર લંબાઈ મળે તો x એ બે વસ્તુઓ વચ્ચેનું અંતર કે બંને વખતે પ્રતિબિંબ ક્યાં મળે પડદા ઉપર મળે m1 અને m2 એ મેગ્નિફિકેશન છે
ઓકે, તો બધી જ ફોર્મ્યુલા આપણે યાદ રાખવાની છે. તો રિપીટ કરીએ છીએ, ખૂબ જ અગત્યની થિયરી છે, એક ફોર્મ્યુલા આપણે યાદ રાખીશું અહીંયા. તો ફરી પાછું આપણે અહીંયા લઈએ. લેન્સ ડિસ્પ્લેસમેન્ટ મેથડ, કે વસ્તુઓના એવા બે સ્થાન શોધો કે બંને વખતે પ્રતિબિંબ પડદા ઉપર મળે. તો ફર્સ્ટ અહીંયા હું લઉં છું U1, તો પ્રતિબિંબ અંદર V1 થાય. બીજું લેન્સ અહીંયા બીજી વખત મૂકું તો આ U2 થયું, તો આ V2 થાય. તો બે વસ્તુઓ વચ્ચેનું અંતર કેટલું થયું? આ x. એટલે આ બે પોઝિશન વચ્ચેનું અંતર x, એ મારે શોધવાનું છે. તો કોમન U પ્લસ V ઇક્વલ ટુ D થાય. આ U આ V, એટલે એનો સરવાળો એ D થશે. તો V બરાબર D માઇનસ U થશે. હવે લેન્સનું સમીકરણ છે આ U ઓલવેઝ નેગેટિવ, એટલે માઇનસ U. V ઇક્વલ ટુ D માઇનસ U ઇક્વલ ટુ 1/f. લસા લઈ લીધું તો અહીંયા D માઇનસ U પ્લસ U D માઇનસ U ઇક્વલ ટુ 1/f. therefore D into F ઇક્વલ ટુ U બ્રેકેટમાં D માઇનસ U થશે. therefore DF ઇક્વલ ટુ U into D માઇનસ U સ્ક્વેર. તેથી U સ્ક્વેર માઇનસ DU પ્લસ DF ઇક્વલ ટુ 0. દ્વિઘાત સમીકરણ થયું. તો દ્વિઘાત સમીકરણ x સ્ક્વેર પ્લસ bx પ્લસ c ઇક્વલ ટુ 0 જેવું છે. now here a ઇક્વલ ટુ 1, b ઇક્વલ ટુ માઇનસ d, c ઇક્વલ ટુ df લઈએ. તો u ઇક્વલ ટુ માઇનસ b પ્લસ ઓ માઇનસ અંડર રૂટ b સ્ક્વેર માઇનસ 4ac બાય 2m. તો d પ્લસ ઓર માઇનસ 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 પ્લસ માઇનસ d સ્ક્વેર માઇનસ 4a ઇક્વલ ટુ 1, c ઇક્વલ ટુ df 2 into 1. તેથી d પ્લસ ઓ માઇનસ અંડર રૂટ d સ્ક્વેર માઇનસ 4df બાય 2 મળે. આના બરાબર હું કેપિટલ D લઉં છું. ઓકે, તો એ કિંમત મૂકો અહીંયા u પ્લસ ઓ માઇનસ d બાય 2. તો બે શરત, ઇફ d સ્ક્વેર લેસ ધેન 4df, d લેસ ધેન 4f, તો કેપિટલ D કેવું આવે? નેગેટિવ. જે શંકર છે કાલ્પનિક છે, કાલ્પનિક છે સ્ક્રીન ઉપર ઝીલી શકાય નહીં, એટલે પ્રતિબિંબ ન મળે. તો બીજી શરત, d સ્ક્વેર ગ્રેટર ધેન 4df હોય તો જ પડદા પર પ્રતિબિંબ મળે, એટલે d ગ્રેટર ધેન 4f હોવું જોઈએ. તો પડદા પર પ્રતિબિંબ તો જ મળશે. તો u બરાબર d પ્લસ ઓ માઇનસ કેપિટલ D બાય 2 લઈએ. તો એના બે પ્લસ વાળો અને માઇનસ વાળું, તો d માઇનસ કેપિટલ D બાય 2 એટલે u1 અને d પ્લસ કેપિટલ D બાય 2 એટલે u2. તેથી v1 ઇક્વલ ટુ d માઇનસ u1 કિંમત મૂકો છો, v2 ઇક્વલ ટુ d માઇનસ u2 આ કિંમત મૂકો. તો v1 બરાબર d પ્લસ કેપિટલ D બાય 2 જે u2 આવ્યું, અને v2 બરાબર d માઇનસ કેપિટલ D બાય 2 એ u1 આવ્યું. ઓકે, તો મીન્સ કે પહેલાનું પ્રતિબિંબ બીજાનું વસ્તુ થયું, બીજાનું પ્રતિબિંબ એ પહેલાની વસ્તુ થઈ. તો શા માટે આ પોસિબલ છે? તો કિરણોની પ્રતિવર્તિતાના ગુણધર્મને કારણે જ અહીંયા કિરણ પ્રકાશ શાસ્ત્રએ વસ્તુ અને પ્રતિબિંબ છે એના સ્થાનની અદલા બદલી કરવાની છૂટ મળે છે. એટલે કે આ વસ્તુનું જ્યાં પ્રતિબિંબ મળે ત્યાં પ્રતિબિંબના સ્થાને જો વસ્તુ મૂકો તો વસ્તુના સ્થાને શું મળશે? પ્રતિબિંબ મળશે. આ યાદ રાખવાનું. મેગ્નિફિકેશન m1 ઇક્વલ ટુ v1 બાય u1, d પ્લસ કેપિટલ D બાય 2, u1 એટલે d માઇનસ કેપિટલ D બાય 2, d પ્લસ કેપિટલ D અપોન d માઇનસ કેપિટલ D. m2 એટલે v2 બાય u2, d માઇનસ કેપિટલ D બાય 2, d પ્લસ કેપિટલ D બાય 2, 2 શું થશે? કેન્સલ. d માઇનસ કેપિટલ D અપોન d પ્લસ કેપિટલ D. આ બંનેનું હું કરું? મલ્ટિપ્લિકેશન કરું. m1 ઇન્ટુ m2 ઇક્વલ ટુ d પ્લસ કેપિટલ D, d માઇનસ કેપિટલ D ઇન્ટુ d માઇનસ કેપિટલ D, d પ્લસ કેપિટલ D. તો આ કેન્સલ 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 એટલે અહીંયા 1 આવશે. m1 એટલે i1 બાય o, m2 i2 બાય o, એટલે ઇમેજ આ બે ઓબ્જેક્ટો સેમ જ રહેવાના. o ઇન્ટુ o એટલે o સ્ક્વેર આ તરફ જશે. તો અહીંયા લખી શકો છો કે i1 i2 ઇક્વલ ટુ o સ્ક્વેર, o ઇક્વલ ટુ અંડર રૂટ i1 i2. પણ આપણે તો જોઈએ છે બે વસ્તુઓ વચ્ચેનું અંતર, આ બે લેન્સ વચ્ચેનું અંતર, કે જેથી બંને વખતે પ્રતિબિંબ ક્યાં મળે? પડદા પર. તો x જોઈએ તો u2 માંથી u1 શું કરો? બહાર. x ઇક્વલ ટુ u2 માઇનસ u1. સાદુરૂપ આપ્યું તો x બરાબર આપણને શું મળ્યું? આ d મળ્યું. d બરાબર x આપણને મળ્યું. તો x ઇક્વલ ટુ d ઇક્વલ ટુ અંડર રૂટ d સ્ક્વેર માઇનસ 4df. f ને સબ્જેક્ટ બનાવવો છે તો અહીંયા x સ્ક્વેર ઇક્વલ ટુ d સ્ક્વેર માઇનસ 4df.
તેથી 4df ઇક્વલ ટુ ડી સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર. એફને સૂત્ર કરતા બનાવો, 4d નીચે આવી જશે. કેન્દ્ર લંબાઈ મેળવી. બે મેગ્નિફિકેશનનો તફાવત લીધો, લસા લીધો, અહીંયા સાદરૂપ આપે તો અહીંયા મધ્યમ પદ જ વધશે તો 4df મળે. 4d સ્મોલ કેપિટલ ડી મળે. તો કેપિટલ ડી બરાબર એક્સ મૂકી દીધું અહીંયા એક્સ. અહીંયા એફ બરાબર ડી સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર બાય 4d છે તો અહીંયા એક્સ બાય શું આવશે એફ. તેથી એફ બરાબર એક્સ અપોન m1 માઇનસ m2 આપણને મળશે. તો બધી જ ફોર્મ્યુલા આપણે યાદ રાખવાની છે, ખૂબ જ અગત્યનું છે.